છેલ્લા લેક્ચરની અંદર આપણે પાઘડીના મૂલ્યાંકન માટેની વિવિધ પદ્ધતિઓ, એમાં પહેલી પદ્ધતિ સાદી સરેરાશ નફાની રીતે બે દાખલા આપણે ગયા હતા અને એ બંને દાખલા માટે આપણે બે દાખલા ગણી અને સમજવાનો પ્રયત્ન કર્યો હતો. બીજી રીતની આપણે વાત કરશું ભારિત સરેરાશ નફાની રીતે પાઘડીની ગણતરી. ભારિત સરેરાશ નફાની રીતે જ્યારે પાઘડી ગણવાની હોય ત્યારે આ પદ્ધતિની અંદર આપણે ત્રણ સ્ટેપમાંથી એ પસાર થવાનું છે. પહેલું સ્ટેપ કોષ્ટક બનાવવું, બીજું સ્ટેપ ભારિત સરેરાશ નફો મેળવવું અને ત્રીજું સ્ટેપ પાઘડી મેળવવી. એના સૂત્રની વાત આપણે વિસ્તારથી અગાઉના લેક્ચરમાં કરી હતી. તો આપણે ભારિત સરેરાશની રીતે પાઘડી કેવી રીતે ગણાય એના દાખલાની વાત કરશું. સ્વાધ્યાયનો દાખલા નંબર 6. રકમ જોઈએ. નીચેની માહિતી પરથી ભારિત સરેરાશ નફાની રકમ મેળવો. વર્ષ આપણને આપી દીધા છે 4 વર્ષ અને 4 વર્ષનો નફો. આ દાખલાની અંદર કઈ પદ્ધતિથી દાખલો ગણવાનો છે તેની સ્પષ્ટ સૂચના એ આપણને આપી દીધી છે. ભારિત સરેરાશની રકમ અહીંયા આપણે પાઘડી નથી મેળવવાની, પણ ભારિત સરેરાશની રકમ મેળવવાની છે. જો આપણને દાખલા પર પદ્ધતિની વાત ન કરી હોય તો એના માટે આપણે નોંધ કરી હતી કે જ્યારે નફામાં સતત વધારો થતો હોય ત્યારે પાઘડી ભારિત સરેરાશ નફાની રીતે ગણવી. તો અહીંયા આપણે જોઈએ તો નફો સતત વધી રહ્યો છે, પણ જ્યારે દાખલાની રકમ જુઓ ત્યારે વર્ષને પહેલા ક્રમમાં ગોઠવી દેવાના અને પછી જ આપણે નફાની સરખામણી કરવાની. તો અહીંયા જે આપણે વર્ષ આપ્યા છે એ ચડતા ક્રમમાં જ છે, એટલે કઈ પ્રશ્ન છે નહીં. તો આ દાખલામાં આપણે ભારિત નફાની રકમ મેળવવાની છે, તો આપણે 3 સ્ટેપમાંથી પસાર થવાનું છે. પહેલું સ્ટેપ છે કોષ્ટક બનાવવાનું. તો પહેલા આપણે કોષ્ટક મૂકી દેવી. વર્ષ અને નફો આ બે વિગત દાખલામાંથી આપણે લાવીને મૂકવાની છે અને બીજા બે કોલમ બનાવવાના છે. એમાં ત્રીજું કોલમ ભાર અને ભારિત નફો. ભાર જ્યારે આપણે આપવાનો છે ત્યારે નજીકના વર્ષને વધુ ભાર આપવાનો અને દૂરના વર્ષને ઓછો ભાર આપવાનો. એટલે નજીકનું વર્ષ એ 2016-17 ગણાય, નહીં કે 13-14. તો આપણે સૌથી વધુ ભાર એ 16-17 ને આપવાનો છે. તો ભારિત સરેરાશની રીતે દાખલો ગણવાનો હોય ત્યારે વર્ષને ચડતા ક્રમમાં ગોઠવી દેવાના અને ભાર ક્રમશઃ 1 2 3 4 5 રીતે આપી દેવાના. તો આપણે 4 વર્ષે 4 ભાર આપશું, 2 3 અને 4. એટલે ઓટોમેટિક ભાર અપાઈ જાય. હવે આપણે મેળવવાનો છે ભારિત નફો. આપણે સૂત્રની અંદર વાત કરી હતી ભારિત નફો બરાબર નફો એને ગુણ્યા ભાર. તો દાખલામાં આપણને નફો આપી દીધો છે અને ભાર પણ આપ્યો છે. ભારિત નફાનું સૂત્ર નફો ગુણ્યા ભાર. તો આપણે આ બંનેનો ગુણાકાર કરશું. 60000 એને ગુણ્યા 1 બરાબર 60000. 70000 એને ગુણ્યા 2 1,40,000. 90000 એને ગુણ્યા 3 2,70,000 અને 1,10,000 એને ગુણ્યા 4 4,40,000. કોષ્ટક પૂર્ણ કર્યા પછી ભાર અને ભારિત નફો બંને
સરવાળો કરશું. ભારના સરવાળાને કહીશું કુલ ભાર. 4 ને 3 7 ને 2 9 ને 1 10. અને ભારિત નફાના સરવાળાને કહીશું કુલ ભારિત નફો. બધાનો સરવાળો કરશું. 60,000 1,40,000 2,70,000 4,40,000 9,10,000. આ આપણું પહેલું સ્ટેપ થયું. કોષ્ટક બનાવ્યું. ત્યાર પછી બીજું સ્ટેપ, ભારિત સરેરાશ નફો મેળવવો. ભારિત સરેરાશ નફો સૂત્ર મૂકી દેવું. ભારિત સરેરાશ નફો બરાબર, સૂત્રની આપણે વાત કરી હતી. ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર. સૂત્રની અંદર કિંમત મૂકી એટલે આપણને ભારિત સરેરાશ નફો મળે. બરાબર નીચે બરાબર કુલ ભારિત નફો આપણે મેળવ્યો. કુલ ભારિત નફો 9,10,000 ભાગ્યા કુલ ભાર, એ પણ આપણે મેળવ્યો. કુલ ભાર 10. 9,10,000 ભાગ્યા 10 કરીએ તો આપણને રકમ મળે 51,000. આ રકમ મળી ભારિત સરેરાશ નફાની. હવે આપણે આના પછી ત્રીજું સ્ટેપ પાઘડી મેળવવાની હોય. પણ આ દાખલાની અંદર આપણને પાઘડી મેળવવાની કોઈ સૂચના આપી નથી. આપણે માત્ર ભારિત સરેરાશ નફો જ મેળવવાનો છે. તો અહીંયા આપણો દાખલો એ પૂર્ણ થઈ જાય છે. આંકડા શાસ્ત્રમાં જો દાખલો ગણવાનો હોય તો સાવ સાદી રીતે x બાર w સિગ્મા w આ xi ભાગ્યા સિગ્મા w તો પણ દાખલાનો જવાબ મળે. પણ અહીંયા દાખલો આપણે આંકડા શાસ્ત્રની રીતે નહીં પણ એકાઉન્ટની રીતે ગણવાનો હોવાથી આપણે સૂત્ર આ રીતે મૂકવાના રહેશે. ભારિત સરેરાશ નફાની રીતે બીજો એક દાખલો ગણશું. સ્વાધ્યાય દાખલા નંબર 7. સૌથી પહેલા આપણે રકમ જોઈએ. નીચેની માહિતી પરથી બાબુલાલ અને કાંતિલાલની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત છેલ્લા 5 વર્ષના ભારિત સરેરાશની 3 વર્ષની ખરીદીના આધારે નક્કી કરો. આ દાખલામાં પણ કઈ પદ્ધતિથી પાઘડીની કિંમત મેળવવાની છે એની આપણને સ્પષ્ટ સૂચના આપી દીધી છે. જ્યારે પણ દાખલામાં સૂચના આપેલી હોય ત્યારે કોઈ મુદ્દાને ધ્યાનમાં નહીં લેવાના, સીધો જ દાખલો ગણવા માંડવાનો. જ્યારે દાખલામાં સૂચના ન હોય ત્યારે જ જે નોંધ લખી છે એની આપણે વાત કરવાની અને યાદ કરવાનો પ્રયત્ન કરવાનો. અહીંયા આપણે દાખલામાં સૂચના આપી દીધી છે એટલે સીધો જ આપણે દાખલો ગણવાનો છે. ભારિત સરેરાશની રીતે દાખલો ગણવાનો છે એટલે આપણે 3 સ્ટેપમાંથી પસાર થવાનું. પહેલું સ્ટેપ કોષ્ટક બનાવવાનું, બીજું સ્ટેપ ભારિત સરેરાશ નફો મેળવવાનો અને ત્રીજું પાઘડીની કિંમત મેળવવાની. સૌથી પહેલા આપણે કોષ્ટક બનાવીશું. તો આપણે વર્ષ અને નફો વર્ષને ચડતા ક્રમમાં ગોઠવી દેવાના. જો કે આપણા દાખલામાં વર્ષ ચડતા ક્રમમાં જ આપેલા છે. જ્યારે વર્ષને ચડતા ક્રમમાં ગોઠવો ત્યારે નફો પણ જે તે વર્ષની સામે જે તે વર્ષનો જ આવે એ ખાસ ધ્યાનમાં રાખવાનો. વર્ષ ફરે અને નફો ન ફરે એવું ન બને એનું ખાસ ધ્યાન રાખશું. હવે આપણે બે સ્ટેપ, પહેલું સ્ટેપ કોષ્ટક બનાવવાનું છે. એમાં બે કોલમ બનાવવાના છે, એક ભાર અને બીજું ભારિત નફો. પણ ઘણી વખત એવું બને કે આ કોષ્ટક તો ગોખણપટ્ટી પ્રકારનું થઈ ગયું. તો એવું ન થાય તો આપણે બીજી રીતે પણ ગણશું. પહેલા આપણે સૂત્ર મૂકી દઈએ. પહેલું સ્ટેપ ઊભું રાખીએ. બીજું સ્ટેપ ભારિત સરેરાશ નફો. તો બીજું સ્ટેપ આપણે પહેલા ગણવું. ભારિત સરેરાશ નફો. એનું સૂત્ર મૂકી દઈશું. ભારિત સરેરાશ નફો બરાબર
કુલ ભારિત નફો ભાગ્યા કુલ ભાર. સૂત્ર પ્રમાણે દાખલો ગણીશું તો ઓટોમેટિક કોષ્ટક બને. આપણે મેળવવો છે ભાર અથવા ભારિત નફો. ભારિત નફો જેનું સૂત્ર છે નફો ગુણ્યા ભાર. તો આપણને દાખલામાં નફો આપ્યો છે, ભાર આપ્યો નથી, તો આપણે કોષ્ટકમાં પહેલું કોલમ બનાવીશું ભાર. આ સૂત્ર દ્વારા પણ જાણી શકાય છે. આ સૂત્ર આપણને આવડતું હોય તો આ કોષ્ટક ઓટોમેટિક બનાવતા આવડે. આપણે સૂત્ર પ્રમાણે જાણીએ છીએ. આપણે ભારિત નફો મેળવવો છે એટલે ભાર ગુણ્યા નફો અથવા તો નફો ગુણ્યા ભારનો ગુણાકાર કરી અને સરવાળો કરવાનો છે. તો પહેલા આપણે ભાર નથી આપ્યો તો પહેલા આપણે ભાર મેળવીશું. ભાર આપણે જે નજીકનો વર્ષ છે એને વધુ ભાર આપવાનો, દૂરના વર્ષને ઓછો, એટલે ચડતા ક્રમમાં ગોઠવ્યા પછી ક્રમશઃ 1 2 3 4 5 રીતે આપી દઈશું. 1 2 3 4 5. આ ભારનો આપણે સરવાળો કરીએ તો એને કહેવાય કુલ ભાર. 1 થી 5 નો સરવાળો કરશું 15. હવે આપણે મેળવવાનું છે ભારિત નફો. ભારિત નફો એટલે નફો ગુણ્યા ભાર. નફો અને ભારનો આપણે ગુણાકાર કરશું. નફા અને ભારનો ગુણાકાર કરી એટલે આપણને ભારિત નફો મળે. તો સૌથી પહેલા 40000 એને ગુણ્યા 1 બરાબર 40000. 60000 એને ગુણ્યા 2 1,20,000. 75000 એને ગુણ્યા 3 2,25,000. 90000 એને ગુણ્યા 4 3,60,000. 1,20,000 એને ગુણ્યા 5 બરાબર 6 લાખ. આપણે મેળવવું છે કુલ ભારિત નફો. કુલ ભારિત નફો એટલે ભારિત નફાનો સરવાળો, જેને કહીશું કુલ ભારિત નફો. બધાનો સરવાળો કરીએ તો આપણને રકમ મળે 13,45,000. 13,45,000 રૂપિયા આપણને નફો મળ્યો. આ આપણું પહેલું સ્ટેપ તૈયાર થઈ ગયું. હવે આપણે બીજું સ્ટેપ સૂત્ર મૂક્યું છે. સૂત્રની અંદર કિંમત મૂકીએ એટલે આપણને ભારિત સરેરાશ નફો મળે. બરાબર નીચે બરાબર કુલ ભારિત નફો આપણે મેળવ્યો 13,45,000 ભાગ્યા કુલ ભાર એ પણ મેળવ્યો છે 13,45,000 ભાગ્યા 15 બરાબર 89,666.67. 13,45,000 ભાગ્યા 15 કરીએ તો 89,666.666 થાય. એટલે 5 કે તેથી વધુ હોય તો આપણે એક પોઈન્ટ ઉમેરવાનો, એટલે આપણે 67 મૂક્યા. આ પહેલો સ્ટેપ, આ બીજું સ્ટેપ. હવે ત્રીજું સ્ટેપ પાઘડી. પાઘડીનું સૂત્ર મૂકી દઈશું. પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા પાઘડીના ખરીદીના વર્ષોની સંખ્યા. બરાબર નીચે બરાબર ભારિત સરેરાશ નફો આપણે મેળવ્યો 89,666.67. એને ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા આપણને દાખલામાં આપેલી હોય 5 વર્ષના ભારિત સરેરાશની 3 વર્ષની ખરીદી. કેટલા વર્ષની? 3 વર્ષ. ખરીદીના વર્ષની સંખ્યા થશે 3. હવે આપણે આ બંનેનો ગુણાકાર કરીએ એટલે આપણને પાઘડી મળે 89,666.67. એને ગુણ્યા 3 કરશો તો જવાબ તમારો પોઈન્ટમાં આવશે. એટલે આપણે કેલ્ક્યુલેટરમાં ગુણાકાર એવી રીતે કરવાનો
89,666.66666 આખા કેલ્શિયમમાં સમાય ત્યાં સુધી એને ગુણ્યા 3 કરો એટલે આપણને જવાબ મળશે 2,69,000. પાઘડીની રકમ મળશે 2,69,000. મિત્રો જ્યારે પણ ભારિત સરેરાશની રીતે દાખલો ગણવાનું કીધું હોય ત્યારે આપણે સ્ટેપ યાદ રાખશું અને સ્ટેપ પ્રમાણે દાખલો ગણશું એટલે કોઈ જગ્યાએ તમારો દાખલો ખોટો પડશે નહીં. મિત્રો આજે આપણે આ લેક્ચરની અંદર 2 દાખલા ગણ્યા, એના જેવા જ 2 દાખલા એ ઉદાહરણ નંબર 3 અને 4 છે. જાતે ગણવાનો પ્રયત્ન